વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો એક ફરાળી હાંડવો બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ હાંડવો આસાનીથી બનાવી શકાય છે, તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 100 ગ્રામ મોરૈયાનો લોટ લીધેલો છે, 100 ગ્રામ સિંગોડાનો લોટ લીધેલો છે, 50 ગ્રામ સિંગદાણા શેકીને તેને ક્રશ કરીને લીધેલા છે, 2 કપ છાશ, 7 થી 8 મીઠા લીમડાના પાન, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 200 ગ્રામ દૂધી, 100 ગ્રામ બટાકું અને વઘાર માટે તેલ। હવે એક તપેલી લીધેલી છે, તેમાં આપણે સિંગોડાનો લોટ નાખીશું, મોરૈયાનો લોટ નાખીશું, તેમાં છાશ નાખી અને તેને પલાળી રાખવાનો છે। તો પહેલાં આપણે લોટને પલાળીને તૈયાર કરીએ। આ રીતે તેનું બેટર તૈયાર કરી લઈશું। આ બંને લોટને છાશમાં પલાળીને થોડી વાર માટે રાખી મૂકવાનો, જેથી લોટ એકદમ સરસ રીતે પોહી જશે અને તે ફૂલી જશે। આપણે જે નોર્મલ હાંડવો બનાવતા હોય એ રીતે જ ખીરું તૈયાર કરવાનું છે, વધારે લિક્વિડ નથી કરવાનું। આ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું। હવે ખીરાને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈએ। ત્યાં સુધીમાં આપણે બટેટાને અને દૂધીને છીણીને તૈયાર કરી લઈએ। આની તમારે ઝીણી ટુકડી કરવી હોય તો એકદમ પતલી ટુકડી પણ કરી શકો છો, નાના નાના ટુકડા કરીને પણ લઈ શકો છો। અત્યારે આપણે છીણીને લઈ રહ્યા છીએ, તો છીણી લઈએ। એ જ રીતે આપણે દૂધી પણ છીણી લઈએ। હવે આ બટાકું અને દૂધી બંને છીણાઈને તૈયાર છે, તેને આપણે બેટરમાં નાખીશું। સિંગદાણાનો ભૂકો પણ નાખીશું। આ સિંગદાણાને શેકીને તેનો ભૂકો કરેલો છે। આદુ મરચાંની પેસ્ટ પણ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કોથમીર નાખીશું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। હવે આ બેટર તૈયાર છે, તો હવે તેનો વઘાર કરીશું। હવે હાંડવાના વઘાર માટે એક પેન લઈશું। આ હાંડવો તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ અત્યારે આપણે પેનમાં બનાવીશું। તો તેમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં તલ નાખીશું। ઉપવાસમાં તમે તલ ન ખાતા હોય તો ન નાખવા। હવે તેમાં લીમડાના પાન પણ નાખીશું। હવે તેમાં હાંડવાનું ખીરું નાખીશું। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે તેને ઢાંકીને ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું। ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું। હવે આપણે ચેક કરી લઈએ। આ રીતે ફરતો થોડો બ્રાઉન થાય ત્યારબાદ આપણે પલટાવીશું। થોડું તેલ નાખીશું, જેથી નીચેની સાઈડ પણ એકદમ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ જાય। તમને હાંડવો જે રીતે ક્રિસ્પી ભાવે એ રીતે તમે શેકીને તૈયાર કરી શકો છો। ફરી આપણે ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈશું। ફરી આપણે ચેક કરી લઈએ। નીચેની સાઈડ પણ હાંડવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, તેને પ્લેટમાં લઈ લઈશું।
હવે આપણો ફરાળી હાંડવો તૈયાર છે. તેને તમે દહીં સાથે અથવા તો કોથમીર મરચાંની ચટણી સાથે ખાઈ શકો છો. આ હાંડવામાં વ્યક્તિ દીઠ 400 કેલેરીની આ વાનગી છે. બાળકોથી લઈને મોટા વૃદ્ધ બધાને અનુકૂળ આવે તેવી છે અને તે એકદમ સ્વાદિષ્ટ છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.